નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ કાર્યક્રમ હોટ ટોપિક સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી। આજથી G20 સમિટની શરૂઆત થઈ ગઈ છે। શિખર સંમેલન જે 2 દિવસનું આયોજન કરવામાં આવ્યું છે તેની શરૂઆત થઈ ગઈ છે અને આ શરૂઆત થતાની સાથે જ ભારતના પ્રસ્તાવ પર આફ્રિકન યુનિયન G20 નું કાયમી સભ્ય બની ગયું છે। વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સવારે બધા જ વર્લ્ડ લીડર્સ જે પહોંચ્યા તેમનું ભવ્ય સ્વાગત કર્યું અને જે બાદ જે પ્રથમ સત્ર છે તેની શરૂઆત કરવામાં આવી, જેનું નામ હતું વન અર્થ અને પછી બીજું સત્ર પણ હવે યોજાશે અને હજુ આવતીકાલે પણ ઘણા બધા મુદ્દાઓ પર ચર્ચા થશે। ત્યારે જ્યારે આજે વર્લ્ડ લીડર્સ ભારતમાં ઉપસ્થિત થયા છે, અહીં પહોંચ્યા છે, વિવિધ વિશ્વભરની જે સમસ્યાઓ છે તેના પર ચર્ચા થશે, ત્યારે આ G20 સમિટ જેને આશરે જ્યારથી ભારતે અધ્યક્ષતા ભારતને મળી અને ત્યારથી જ જે તેનો ઉત્સાહ છે તે હજુ સુધી જોવા મળી રહ્યો છે। 10 મહિના જેટલો સમય થઈ ગયો છે અને ભારત દેશના ઠેર ઠેર શહેરથી લઈને ગામડાઓ સુધી G20ની જે આ અસર છે તે જોવા મળતી હોય છે। આપણે રસ્તા પર નીકળીએ ત્યારે પણ પોસ્ટરોથી લઈને જે અલગ અલગ જ્યારે વિદેશી મહેમાનો જ્યારે પહોંચતા હોય છે ત્યારે આપણે જોઈએ છીએ કે G20 સમિટ અને એવું લાગે કે કંઈક મોટું કાર્યક્રમ છે, પરંતુ હજી ઘણા સામાન્ય લોકો એ નથી સમજી શક્યા કે G20 નું જે અધ્યક્ષપદ ભારતને મળ્યું છે આ કેટલું મહત્વ છે ભારત માટે, કયા કયા ફાયદાઓ ભારતને જ્યારે આજે આ 2 દિવસીય સંમેલન જ્યારે વર્લ્ડ લીડર્સ અહીં ઉપસ્થિત થયા છે એનો શું ભારતને ફાયદો થશે તે આજે આપણે જાણવાનો પ્રયાસ કરીશું। સાથે સાથે G20ની અધ્યક્ષતા મળવી ભારત માટે કેટલી મોટી મહત્વની બાબત હતી તે પણ સમજીશું। ત્યારે હાલ આ બધી ચર્ચા કરવા માટે હાલ આપણી સાથે ઉપસ્થિત છે સિદ્ધાર્થ ભટ્ટ, જાણીતા અર્થશાસ્ત્રી, સાથે ઉત્પલ વોરા, રિટાયર્ડ કોમોડોર આપણી સાથે ઉપસ્થિત છે। પહેલા તો આ બંનેનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે। Thank you so much, Preeti. Thanks for having me. સિદ્ધાર્થભાઈ, સૌથી પહેલા જ્યારે આપણે G20 શિખર સંમેલનની વાત કરી રહ્યા છે, આજથી શરૂઆત થઈ, વર્લ્ડ લીડર્સ ભારતના આંગણે પહોંચ્યા છે, G20ની જ્યારે વાત આવે છે અને ભારતના અધ્યક્ષપદની જ્યારે વાત આપણે કરીએ છીએ, આ કેટલું મહત્વપૂર્ણ છે ભારત માટે, આપ કઈ રીતે જુઓ છો? કે આ જે સમય અને સંજોગો રચાયા છે તો ભારત માટે એકદમ અપ્રોપ્રિએટ ટાઈમ છે અને આ જ વસ્તુ બ્રિટનના વડાપ્રધાન શ્રી ઋષિ સુનક સાહેબે પણ કીધી કે રાઈટ ટાઈમ રાઈટ પ્લેસ, એટલે કે ભારત જે અત્યારે યોગ્ય દિશામાં છે, યુવાનોથી ઉભરતો દેશ છે, એક મજબૂત નેતૃત્વ છે અને જ્યારે વિશ્વને આપણે માર્ગ કંડારી રહ્યા છે તો બધાની નજર ભારત દેશ ઉપર છે અને એનો ફાયદો આપણને મળી રહ્યો છે અને હાલની સરકારને અપ્રોપ્રિએટ ખબર છે કે તકનો લાભ કઈ રીતે લેવો। એટલે G20 ગ્લોબલ 20 આ એવા 20 દેશોનો સમૂહ છે કે જે સૌથી શક્તિશાળી આખા વિશ્વમાં છે। એટલે તમે G20 નેશનના નામ લો, અમેરિકા છે, ચાઇના છે, રશિયા છે, હવે સાઉથ આફ્રિકા એન્ટર થયું છે, જર્મની છે, બ્રિટન છે, તો આ એવા સમૂહ છે કે જેનાથી આખી અર્થવ્યવસ્થા ચાલે છે। અર્થવ્યવસ્થા અને સામાજિક વ્યવસ્થામાં પણ આમનો એટલો જ પ્રભાવ અને સાથે સાથે બીજું આપણે જે પ્રમાણે મહાનુભાવો આવ્યા તો વિશ્વની જે સંસ્થાઓ છે, હેલ્થ ઓર્ગેનાઇઝેશન હોય, વર્લ્ડ બેંક હોય, ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ હોય કે એશિયન ડેવલપમેન્ટ બેંક હોય, એટલે સમગ્ર વિકાસની દ્રષ્ટિકોણથી આ દિલ્હીમાં જે આયોજન થઈ રહ્યું છે એ ખૂબ મહત્વની વાત છે અને ઇકોનોમિક અને સોશિયલ ડેવલપમેન્ટ આના થકી થશે। પરંતુ આમાં આ રોટેશન પદ્ધતિ આવતું હોય, એટલે કે આપણે સામાન્ય આપણા દર્શકો મિત્રોને જે કહીએ કે ઘણીવાર શું હોય, સ્કૂલમાં મોનિટર હોય તો આજે પહેલી પાટલીને મોનિટર બનાવે, પછી એને પાછળની બેન્ચ વાળાને મોનિટર બનાવે, પછી થર્ડ બેન્ચ બનાવે, એવી રીતે 20 દેશમાં રોટેશન પ્રમાણે દર વર્ષે G20 નું આયોજન થતું હોય છે। તો આની પહેલા ઇન્ડોનેશિયા દાખલા તરીકે થયું હોય, તો હવે ભારતમાં થયું, હવે બ્રાઝિલમાં થશે, એટલે નેક્સ્ટ યર G20 બ્રાઝિલમાં થશે। આ જે અવસર આપણને મળ્યો છે, મહત્વની અને મોટી વાત એ છે કે 60 થી વધારે બેઠકો થઈ છે, 60 થી વધારે શહેરોમાં 200 થી વધારે બેઠકો થઈ છે, એટલે G20 ના 1 લાખથી વધારે ડેલિગેશન આવ્યા છે। તો એમણે આખું ભારત જોયું છે ને ગુજરાતમાં જ આપણે જોઈએ તો 5 થી 6 બેઠકો થઈ ગઈ છે, એટલે ગુજરાતની અસ્મિતા દરેકે ધ્યાન ઉપર આવી છે અને જે નવા ભારતનું નિર્માણ થઈ રહ્યું છે તો 100% એક આવકાર પગલું છે અને 5 ટ્રિલિયનની ઇકોનોમી જે વૈશ્વિક ફલક ઉપર લઈ જવાની છે અને જે ચાઇના +1 નો જે નારો લાગ્યો છે તો ક્યાંથી ભારતમાં રોકાણ પણ વધશે અને ભારતના યુવાનો જે પરદેશમાં વસે છે
એમનો દબદબો પણ વધશે. જી. દેશભરમાં જ્યારે G20 સમિટની વાત કરી સિદ્ધાર્થભાઈ કે બેઠકો થઈ, ઘણા બધા વિદેશી મહેમાનો આવ્યા હતા અને જ્યારે હવે આ શિખર સંમેલન થઈ રહ્યું છે તેમાં અત્યારે મહાશક્તિઓ પણ આવી છે અને અહીં વૈશ્વિક મુદ્દાઓ પર ચર્ચા થશે. એ તો થશે, પરંતુ સાથે સાથે જો ભારતની આપણે વાત કરવી હોય, ભારત માટે આ કેટલું મહત્વપૂર્ણ રહેશે કે ભારત એક તો યજમાની કરી રહ્યું છે આ મહેમાનો માટે, તે રીતે અને બીજી રીતે ભારતને ફાયદો કઈ રીતે થશે? પ્રીતિ, તમારી વાત બિલકુલ મહત્વની છે. જેમ સિદ્ધાર્થભાઈએ ફ્રોમ ધ ઇકોનોમિક પોઈન્ટ ઓફ વ્યૂ કહ્યું, એ બિલકુલ સાચી વાત છે કે આ એક રોટેશનલ આપણને રિસ્પોન્સિબિલિટી મળી છે અને એને છેલ્લા 1 વર્ષની અંદર એઝ એ મેમ્બર અને એઝ એ પ્રેસિડેન્ટ બંને આપણે એને ખૂબ સરસ રીતે નિભાવી અને આખી દુનિયાને અને ભારતની અસ્મિતા શોકેસ કરી છે. અને છેલ્લા ઇન્ડિપેન્ડન્સ પછી જે રીતે ભારતે પ્રોગ્રેસ કર્યો અને જે રીતે દુનિયાના મહાન દેશોની વચ્ચે એઝ એ ડેવલપિંગ કન્ટ્રીની અંદર રિજિયોનલ પાવર, ક્રેડિબલ રિજિયોનલ પાવર તરીકે ઇમર્જ થઈ અને જે નવા ભારતનું નિર્માણ થઈ રહ્યું છે એ બધું આપણે શોકેસ કરી રહ્યા છીએ અને શોકેસ કર્યું પણ ખરું. પણ પ્રીતિ, સમટાઈમ જ્યારે આ જાતના સંમેલનો બધું યોજાય ત્યારે જે જાતનો માહોલ રચાય એની ત્યાં તો એના પહેલા એઝ એ હોમવર્ક કરવાને બહાને અથવા તો આ જાતના શિખર સંમેલન બંધ થયા પછી there comes a time where you have to take a hard look અને શું કેટલું પામ્યા અને શું કેટલું ખોયું, જેને કહેવાય કે સ્ટ્રેટેજિક એનાલિસિસ ઓર એ ટેક્ટિકલ એનાલિસિસ ઓર એ ઓપરેશનલ એનાલિસિસ that needs to be done. અને એની અંદર અત્યારે whether we like it or not, but we have to agree upon few factors કે કોરોના પછી અને યુક્રેન રશિયા વોર પછી we have to not lose the sight of the basic goal of G20. G20 એ 2008 પછી 2008 પછી જે ફાઇનાન્શિયલ મેલ્ટડાઉન થયું, એનો બેઝિક કોર ઓબ્જેક્ટિવ વોઝ ટુ લુક ઇનટુ ધી ફાઇનાન્શિયલ ઇશ્યુઝ અને કઈ રીતે ફાઇનાન્શિયલ આખી સ્ટ્રક્ચર એને સ્ટ્રેન્થન કરવું અને કેવી રીતે દેશ અને એના દેશોને લઈને આગળ વધવું કે જેથી કરીને ઇકોનોમિક ડિસ્પેરિટી અને ઇકોનોમિક ચેલેન્જીસ કે ઇફેક્ટિવલી યુ કેન મીટ ધેમ. ઓવર એ પીરિયડ ઓફ ટાઈમ અને પર્ટિક્યુલરલી રશિયાના ઇન્વેઝન થયું યુક્રેન ઉપર, એ પછી ધી હોલ સિનારિયો ઇઝ ચેન્જ. કારણ કે કોવિડ હેડ ઓલરેડી બ્રોકન ધ બેક ઓફ ધી વર્લ્ડ ઇકોનોમી, રિજિયોનલ ઇકોનોમી અને ભારતની ઇકોનોમી. સિમિલરલી એ જ્યારે બધું થયું પછી ફૂડ સિક્યોરિટી, એનર્જી સિક્યોરિટી અને ફર્ટિલાઇઝર સિક્યોરિટી, they all three got enmeshed with each other and that created a very very difficult situation for the world. Mate, though the safety and security are not supposed to be the main agenda or a supplementary agenda of such kind of multilateral forum, tem chhata the most of the discussion in such kind of forums, whether it was Bali or whether it was now next 48 hours માં કઈ રીતે ડિસ્કસ થશે, that will come out. But issue એ છે કે જે પણ સાઇડલાઇન્સની અંદર છેલ્લા 10 મહિનાની અંદર ડેલિગેશન લેવલ ઉપર જે પણ કઈ મિનિસ્ટરિયલ લેવલ પર જે પણ કઈ મીટિંગ થઈ એની અંદર most of the time or most of the cases we have not been able to reach at a consensus because China and Russia's the duplicity and duplicitous way of dealing with the G20 forum. અને દર વખતે એ પ્રોબ્લેમ થયા છે, whether it was from US and a European Union side or it was from the China and Russia side. માટે અત્યારે સિચ્યુએશન એવી છે કે we don't have to blame only Russia and China. Even because of the Ukraine and Russia war અને ચાઇના અને રશિયાની એટીટ્યુડ ઉપરથી the US and the European Union and the allied forces and the like NATO countries and NATO union, they also have dug in their heels. And therefore, the joint declarations have not been able to come out in any of the side meetings of any substantive nature. Let us સુધી જે આપણે મીડિયાની અંદર જોઈ રહ્યા છીએ કે દિલ્હી ડેક્લેરેશન ધો ઇટ ઇઝ પ્રિપેર્ડ બટ એનું કોઈ કન્સેન્સસ હજી સુધી પહોંચ્યા નથી. માટે આ જે વેધર ઇટ ઇઝ ક્લાઇમેટ ચેન્જ, whether it is economic cooperation in the backdrop of the Ukraine Russia war,
the energy security, food security, oil and natural gas, so supply lines. Europe Union economy is totally dependent on the Russian, the gas and oil, and they are not ready to bargain on this kind of nature and be totally dependent on America. માટે ભારતની economy is a oil based economy, અને માટે based on our national interest we have decided to continue to side with Russia on this aspect. And America and the European Union, they have not liked it. Therefore, they are bound to put pressure on us. America and the European Union also, they want to take India away from Russia so that we are not dependent on Russian arms supply. And Mate, there are bilateral talks. And this is the most important issue. Okay, though you cannot discuss this kind of arms supply and safety and security issues on the table regarding supply of arms and ammunition, critical technology, infrastructure, and the advanced technology, but in the sidelines or as a bilateral talks, the Americans are putting definitely some kind of pressure on us to finalize the jet engine deal, Reaper drone deal, advanced technology supply, and so many other issues. Because ultimately their economy is also dependent on the critical supply of arms and ammunition and the space technology to other countries. So there, the techno-commercial defense and civilian complex must continue to have the clients which will continue to buy this kind of military hardware from them. Then only their economy can thrive. So these are the reality of life, and therefore I always say that India in years, it is standing on the crossroad. From one side, we have to ensure that the economy, the African Union, which is to a certain extent economically is not in a very good condition, will depend upon our trust and our support and the way we carry out leadership of that bloc and project their issues in like G20 and support them and take them along with us, and in so doing they will also go away from China. But Priti, here is a catch, that we cannot match the economic wherewithal of China in this kind of issues. And China has made a solid inroads Union, Middle East, and the Arabic world. So from one side, the Saudi Arabia, UAE, India, and America, they're almost ready to sign the rail deal, rail and ports, the deal in this 48 hours, which is almost finalized. But at the same time, Saudi Arabia is totally nexus with the China for supply of oil and oil-based economy. Though Saudi Arabia is going away from the oil dependency, but the Crown King and the Arabic nations, and so is African Union, they are dealing heavily in trade and commerce with China. So we have to see as to how this trust we develop upon that, and we can take all these nations along with us and emerge as a natural leader of all these blocs. That is where the crux of the situation lies. Climate change. So many, meetings have taken place, and in the last meeting, everybody agreed that $100 billion will be put on the table. But this funding support, nobody is ready to open their mouth and put the money on the table. So without the funding support, without $100 billion, we can keep having endless meetings on climate change. But who is going to take the blame that because of us the climate situation is worsening and we are ready to take remedial measures અને અમે પૈસા આપવા તૈયાર છીએ? માટે the country's support of African Union will be very good. We can emerge as a leader of African Union, and G20 will now become G21. But Priti, I always say, ultimately what matters is how much money you have in your pocket. And therefore, unless and until by doing hard work, by putting hard work, if India emerges as a $5 trillion economy to begin with, as fast as possible, it will be very difficult to match the developed world and developed economies like, America, China, and to a certain extent,
European Union. They may be down as far as their ranking may be concerned, but their per capita income is much, much higher than what we have. So we may become the largest economy as per the standing in the in the overall economic terms. But per capita income, we have a lot of miles to cover before we can come emerge as an economic power of the world. આજે જ્યારે વડાપ્રધાન સંબોધન કરતા હતા ત્યારે પણ તેમણે વાત કરી કે સૌનો સાથ સૌનો વિકાસ અને આ જ્યારે G20 સંમેલન, આ શિખર સંમેલનનું જે આયોજન છે તેનો મુખ્ય હેતુ એ છે કે આ બધા જ મહાશક્તિઓ, મહાસત્તાઓ સાથે બેસે અને સમસ્યાઓનું નિવારણ લાવવાનો પ્રયાસ કરે. અચ્છા, ભારત જ્યારે આ અધ્યક્ષપદ કરી રહ્યું છે તો શું એ સફળ થશે? આપણી પાસે શું એટલી કેપેબિલિટીઝ છે કે આપણે બધા જ મહાસત્તાઓને, અને કારણ કે આ G20માં ફક્ત વિકસિત દેશો નથી, વિકાસશીલ દેશો પણ છે, આ બધાને સાથે રાખીને બધા જ મુદ્દાઓ પર વ્યવસ્થિત ચર્ચાઓ કરાવી શકશે, એનું નિવારણ લાવી શકશે. જી, આપની વાત 100% સાચી છે. એનું આપણે સૌનો સાથ સૌનો વિકાસનું ઉદાહરણ આપીએ તો ગુજરાત મોડલ જ દિલ્હીમાં રેપ્લિકા થયું છે. આપણે ત્યાં વાઇબ્રન્ટ ઇન્ડિયા થતી હતી. વાઇબ્રન્ટ ઇન્ડિયાનો અનુભવ જેવો આપણને થયો છે વાઇબ્રન્ટ ગુજરાતનો, તો એવો હવે વાઇબ્રન્ટ ઇન્ડિયા થશે. વાઇબ્રન્ટ ગુજરાતથી વાઇબ્રન્ટ ઇન્ડિયા, આ G20 સમિટ એનું જ એક ઉદાહરણ છે. અને એનો શું આપણા બીજા દેશોને પણ ફાયદો થાય છે ને આપણા ગુજરાતને શું ફાયદો થયો છે, આપણા દેશને શું ફાયદો થયો છે, એ જોવાની વસ્તુ છે. કે તમે એરપોર્ટથી જે મહાનુભાવો આવતા હતા ને તો એમને આપણી સંસ્કૃતિની ઝલક દેખાડવામાં આવી. સ્ટોલ લાગ્યા છે આપણી પ્રાદેશિક સંસ્કૃતિના, તો એ બધા લોકો જોશે, જાણશે ને વસ્તુ ખરીદશે. ટુરિઝમ ઇકોનોમી વધવાની છે. દાખલા તરીકે આફ્રિકાના લોકો આવ્યા તો એ આપણી સંસ્કૃતિ જોશે. તો નેક્સ્ટ જ્યારે હવે બ્રાઝિલમાં, સાઉથ અમેરિકામાં થવાનું છે તો એ લોકો પણ આનાથી પ્રેરણા લેશે અને આખા વિશ્વ કુટુંબ છે, વન અર્થ વન ફેમિલી, એના નારા ઉપર જઈ રહ્યું છે. અને જ્યારે વિશ્વની જુદી જુદી સત્તાવાળા આવે છે, કોઈ અર્થશાસ્ત્રી આવે છે, કોઈ સિક્યુરિટીના નિષ્ણાંત આવે છે, કોઈ ડોક્ટર આવી રહ્યા છે, કોઈ સંસ્કૃતિના નિષ્ણાંત આવી રહ્યા છે. એટલે જે સેક્ટોરિયલ ડેવલપમેન્ટ છે, કારણ કે G20 ની શિખર સંમેલન પહેલા અસંખ્ય મિટિંગો થઈ હોય અને પર્યાવરણવિદ આવ્યા, ડોક્ટર આવ્યા, અર્થશાસ્ત્રી આવ્યા, શિક્ષકો આવ્યા, સરકારી કર્મચારીઓ આવ્યા. તો આ બધાનો જ્યારે સંગમ આપણે સમગ્રતાની દ્રષ્ટિએ જોઈએ છે ને ત્યારે 360 ડિગ્રી ડેવલપમેન્ટ આમાં દેખાય છે. અને એક સમય એની ફળશ્રુતિ કદાચ જોઈન્ટ ડેવલપમેન્ટ અગ્રીમેન્ટ, લોકો જોઈન્ટ સ્ટેટમેન્ટ આવે ના આવે એ બીજી વસ્તુ છે, પરંતુ 1 લાખ લોકોએ વિશ્વના ભારતનું દર્શન તો કર્યું વસ્તુ છે. અને આપણા લોકોને G20 વિશ્વના બીજા દેશના લોકો કેવા હોય છે, એમની રીતભાત શું છે, જાપાન શું છે, એ આપણા દેશના લોકોને ખબર પડી. ભવિષ્યમાં આનાથી પણ મોટો ઇન્ટરનેશનલ કક્ષાનો ઇવેન્ટ કરવો હશે તો આપણે લોકો કેપેબલ છે. આની અસર ઓલિમ્પિક ઉપર પડશે કે જ્યારે ઓલિમ્પિક અહીંયા ઇન્ડિયામાં કરવાની થશે તો આપણા લોકોને સિક્યુરિટી પ્રોટોકોલ કઈ રીતે કરવું એ આખા ભારતમાં ખ્યાલ આવશે. ગુજરાતમાં તો આપણને સૌને ખબર જ હતી કે વાઇબ્રન્ટ ગુજરાત કઈ રીતે થાય છે, પણ હવે વાઇબ્રન્ટ ઇન્ડિયા કઈ રીતે થશે તો આખું ભારત દેશ એને જોશે. અને 140 કરોડ લોકોને આ સીધો સ્પર્શતો વિષય છે. કારણ કે વિશ્વના જે દરવાજા ખુલે છે, તો માન લો કે મિડલ ઇસ્ટ, ગલ્ફના UAE વાળા આવ્યા, સાઉદી અરબના મહેમાનો આવ્યા, આપણા ભારતના મજૂર વર્ગ, કામદાર વર્ગ ત્યાં કામ કરે છે. અમેરિકાના પ્રમુખ આવ્યા તો આપણા ભારતના ટેકનોક્રેટ અમેરિકામાં કામ કરે છે. જર્મની વાળા આવ્યા તો આપણા એન્જિનિયર જર્મનીમાં કામ કરે છે. જાપાનનું ઇન્વેસ્ટમેન્ટ અહીંયા મેટ્રો ટ્રેન, બુલેટ ટ્રેન બને છે તો જાપાનના સહયોગથી બને છે. આપણે જે ખેત પેદાશોની પ્રોસેસિંગ કરવાનું છે, ફૂડમાં આત્મનિર્ભર બનવાનું છે, તો આફ્રિકા અને ઇન્ડિયાના સંબંધો મજબૂત બનાવવા પડે. જાપાન, સાઉથ કોરિયા માઇક્રો ફિલ્મ જે ચિપ મેન્યુફેક્ચરિંગમાં આગળ વધવું છે, તો સાઉથ કોરિયા, વિયેટનામ એવા બધા સહયોગ જોઈએ. તો સાઉથ કોરિયાના પ્રમુખ પણ આવ્યા છે. એટલે ઓવરઓલ સમગ્રતાની દ્રષ્ટિએ જોઈએ તો ઓવરઓલ G20માં શું એનો નિષ્કર્ષ નીકળશે એ અલગ વસ્તુ છે, પણ ભારત માટે આ 100% ફાયદાકારક છે. આપણો હોટલ ઉદ્યોગ, ટુરિઝમ ઉદ્યોગ વધશે એનો વિચાર કર્યો છે. હોટલો ત્યાં નથી મળતી. એટલે ઓલ ટુગેધર ઇન્ડિયા માટે 100% સુવર્ણ યુગ, આજનો દિવસ તો સુવર્ણ યુગનો કહેવાય. જી, આ ઉપરાંત ઉત્પલભાઈ, જ્યારે આપ વાત કરી રહ્યા હતા, કારણ કે અત્યારે ભારત જ્યારે આ અધ્યક્ષપદ લઈ રહ્યું છે, બધા મહાશક્તિઓ અહીંયા આવશે, વિકસિત દેશના જે ખાસ કરીને મહાનુભાવો જે છે, રાષ્ટ્રાધ્યક્ષો ને બધા તો આવશે, સાથે સાથે વિકાસશીલ દેશોના પણ આવશે.
આ એક તક છે ભારતની વિશ્વ ફલક પર પોતાની એક તસવીર રાખવાની કે ભારત અત્યારે પહેલાના સમયમાં જે ભારતની વ્યાખ્યા થતી હતી એક એવો ગરીબ દેશ કે જે અને ખાસ કરીને વિશ્વના મીડિયામાં જે દેખાડવામાં આવે છે તે બદલીને કંઈક નવું બતાવવાનું, ભારતની સંસ્કૃતિ તરફ ધ્યાન ખેંચવાનું એક પ્રયાસ કરવામાં આવશે. ભારતની એક નવી તસવીર વિશ્વ ફલક પર જોવા મળશે. ચોક્કસ પ્રીતિ, હું તમારી સાથે ને સિદ્ધાર્થભાઈ સાથે સહેમત છું કે આ જાતના બધા જે સંયોજન થાય એનાથી ઇટ્સ લાઈક બિંગ ઓન એ કેટાપુલ્ટ, અને કન્ટ્રીને ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ ઊભી થાય છે અને લોકોને ફર્સ્ટ હેન્ડ પોતાની આંખોથી આ બધું દેશની બધી જે તમે આપણે showcasing the might and the cultural sensitivity of the country. So therefore definitely એની અંદર એમાં કોઈ બેમત હોઈ ના શકે. પ્રોબ્લેમ એ છે પ્રીતિ કે જ્યારે આ બધું ગયા પછી અથવા તો એના જે જાતના રેઝોલ્યુશન લેવાય એ પછી આગળ શું જાતની એનો વિકાસ થાય છે, એ જે થોટ પ્રોસેસ થઈ હોય, જે ડિસ્કશન થયા, સેલિબ્રેશન થયા હોય અને હાઉ એગ્રેસિવલી દે આર ટેકન ફોરવર્ડ. મેં તમને હમણાં જ ક્લાઇમેટ ચેન્જનો દાખલો આપ્યો કે આટલા વખતથી $100 બિલિયન ટેબલ પર મૂકવાનું વિકાસશીલ દેશોને કહેલું છે. કોઈ બધા પોતાનું મોં છુપાવી રહ્યા છે અને કોઈને નોબડી વોન્ટ્સ ટુ કમિટ, કારણ કે અત્યારે કોઈ એકે દેશ પાસે પૈસા નથી કે આ જાતના પૈસા ટેબલ પર મૂકીને ક્લાઇમેટ ચેન્જ માટે બોધર કરીને કોઈ જાતનું પોતાનું કોન્ટ્રીબ્યુશન કરે. સો ધેરફોર there are certain things called આપણે જેમ પોલિટિકલ વર્લ્ડમાં કહેવાય કે નારેબાજી એક વસ્તુ અને એને ગ્રાઉન્ડ સ્વેલમાંથી એક વસ્તુ ઊભી કરવી એ વસ્તુ અલગ વાત છે. સિમિલરલી રશિયા અને ચાઇના, ટુ મેજર પાવર્સ, દે હેવ ક્લિયરલી સેડ કે જો કોઈ પણ યુક્રેન રશિયા વોર ઓર એસોસિએટેડ ટુ ધેટ કે આજે ફૂડ સિક્યોરિટી, એનર્જી સિક્યોરિટી, ફર્ટિલાઇઝર સિક્યોરિટી, ડિટોરિએટિંગ કન્ડિશન ઓફ ધી વર્લ્ડ ઇકોનોમી, બધાનું કોઈ પણ જાતનું ડિસ્કશન રેઝોલ્યુશનમાં આવશે તો વી વિલ ટોર્પેડો ધેટ રેઝોલ્યુશન. Now it is up to the presidency, that is the India, and diplomats, and our foreign minister is very capable, he is very experienced because he has been an ambassador in major countries like China, USA. He has extensive track record of being a seasoned diplomat. So now it is up to the diplomatic team to how to turn around and make sure that the language final resolution or Delhi declaration, how it becomes acceptable to everybody and people agree with it. But and people act on it એ પછી. પણ જો આ એક ખાલી occasion થઈને રહેવાનું હોય, like to give you a small example પ્રીતિ, બાલીની અંદર G20 ની સમિટ થઈ, in Indonesia got benefited. It's just about an average way that every year a new country celebrates that. એ રીતે આ જોવાનું હોય multilateral forum, then there is a problem. India has showed the way that in a presidency year how you can make a difference as a president of the multilateral forum like G20. And akhu varash India has been very active in chasing the various sub goals of the G20. And unfortunately, because of the various geopolitical situation and real politicking, things have not worked out the way actually we would have thought that to be worked out. But by and large, we have sensitized the world that a power like India cannot be ignored. You have to take note of India. You have to notice India. And in the world affairs hereinafter, India will play a dominant and a prominent role. જે એ મેસેજ જે આપણે જતો એ અને અત્યારે જે થઈ રહ્યો છે, that is absolutely irreversible. એની અંદર there is no doubt and everybody has to agree with it. અને માટે આ જે બધી bilateral meetings on the sidelines of G20 અત્યારે આજે next 48 hours જે બધી થશે, not only at a prime minister to head, but even at the working level, at a finance minister level or a ministerial level, that also will play a significant role. Like finance minister is going to host a separate dinner for his colleagues and his counterparts. So these are all the indicators as to how prominently you are being given a place of prominence in the world affairs. Now it is up to us how to take it forward,
how to make sure that the people come along with you, and that trust deficit જે અત્યાર સુધી missing છે, that can be recreated. But I mean, not to say that India will emerge as a natural power, a global power. Let me correct myself. The credible regional power we are, but to emerge as a credible global power, we still have time. We have a lot to go, because you must have a matching military power, industrial power, technological power, and a cyber and space power to make you a holistic global power. We have a lot to work on those fields, and maybe another 5 to 7 years, the way we are going, it will make a lot of difference in our standing in the global scenario. There is no doubt on that. And that is what we should aim for. This presidency will come and go. કાલથી હવે બ્રાઝિલ થઈ જશે president. So it is not that, but what foundation we have laid, now we have to make sure that as an obvious or a natural leader of the African Union, the Middle East, and to a large extent as a bridge between the developed world and the developing world, we honor responsibility in a neutral manner. That is what is required. જી, સરળ ભાષામાં સિદ્ધાર્થભાઈ કહીએ તો જે પણ મુદ્દાઓ પર ચર્ચા થવાની છે, આ ચર્ચાનું જો નિવારણ લાવવામાં ભારત સફળ રહ્યું છે થોડા ઘણા અંશે, તો પણ વિશ્વના દેશોનો, મહાસત્તાઓનો ભારત પરનો જે વિશ્વાસ છે તે વધુ દૃઢ બનશે, લોકોનો વિશ્વાસ ભારત પર વધુ દૃઢ પડશે. ટૂંકમાં મને પ્રતિક્રિયા આપશો, સમયનો અભાવ છે. ત્યારે વિશ્વ કપરી પરિસ્થિતિમાં ઊભું હશે, કોનો વિશ્વાસ કરવો? શું મારે ચાઇનાનો વિશ્વાસ કરવો, રશિયાનો વિશ્વાસ કરવો, અમેરિકાનો કરવો, આફ્રિકાનો કરવો કે દુબઈનો કરવો? તો બધા એક જ શબ્દમાં કહે છે બધા દેશને કે વિશ્વાસ કરવો તો ભારતનો કરવો. ભારત જેવો કોઈ મિત્ર નથી. એટલે 100% સંકટ સમયની સાંકળ એ ભારત છે. જી, સિદ્ધાર્થભાઈ, ઉત્પલભાઈ, આપની 1 મિનિટની પ્રતિક્રિયા ટૂંકમાં રજૂ કરશો, સમયનો અભાવ છે. ના, હું બાય એન્ડ લાર્જ હું એની સાથે એગ્રી થઉં છું કે એમાં ના નવું કે જે જાતનો ટ્રસ્ટવર્ધી દેશ ભારત છે બધી બાબતની અંદર, એમાં there is no doubt on that. But it is a hard world, Preeti. I always see that. And in hard world, naive and gullible people, and gullible nations or a naive nations have no place. You have to be that, you have to understand, and I'm sure the MEA understands the difference between politics, geopolitics, and real politicking. You have to master the art of all these three. Then only you can emerge as a geostrategic player, when you have a geo-economic strength to be and really backed by the military power. So it's a cycle, and one rolls into the other. So either or, you have to have everything, and you have to work assiduously to create a good combination of all these factors, because તારા જોઈને સ્વપ્ન જોવાથી નથી થતું, લોકો આવી જતા રહેશે. You have to start building a strong India, અને જે પાથ ઉપર આપણે ચાલી રહ્યા છે એની પર તટસ્થતાથી આગળ વધીને આપણી કેપેબિલિટી in uncertain terms we have to increase that. અને એની અંદર જે વર્લ્ડના પરિબળો છે, ફેક્ટર્સ છે, એને we have to master the art of conquering them. If you don't do that, then it will be just one of the meeting, and it will be forgotten very soon down in the levels of history. બિલકુલ. ઉત્પલભાઈ, સિદ્ધાર્થભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ હોટ ટોપિક પર બસ આટલું જ. આપણે મળતા રહીશું, ચર્ચાઓ કરતા રહીશું. આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.